હાય ફ્રેન્ડ્સ, ઇંગ્લિશમાં ઘણા સ્પેલિંગ એવા હોય છે કે જે સામાન્ય ઈ અને એનો ફર્ક દર્શાવતા હોય છે, તો એ યાદ નથી રહેતા. સર, કેવી રીતે યાદ રાખવા? હાઉ ટુ રિમેમ્બર ધીસ વર્ડ્સ, હાઉ ટુ મગ અપ ધીસ વર્ડ્સ, ઓર ક્યારે યુઝ કરવા? તો જોઈએ ખાસ એવા સ્પેલિંગ. અહીંયા બે સ્પેલિંગ સરખા જેવા છે. ઇટ ઇઝ કોલ્ડ હેંગર ઓર ઇટ ઇઝ હેંગર. હવે આનો અર્થ જોઈ લઈએ. આ હેંગરનો મતલબ થાય છે હેંગ, લટકાવવું. કોઈ વસ્તુ આપણે કપડાં કે ઇત્યાદિ આની ઉપર લટકાવી દઈએ તો એના માટે કેવો શબ્દ વપરાય છે? હેંગર. અને જે પ્લેન માટેનું વર્ક પ્લેસ છે, યાનિ કે તમે સર્વિસ સ્ટેશન કહેતા હો યા એના માટે થઈ અને હેંગર શબ્દ વપરાય છે. હવે આ સ્પેલિંગ માટે થઈને યાદ રાખવા માટે શું કરવાનું છે? પ્લેન એટલે એર, તો અહીંયા એમાં સ્પેલિંગ એ અને આર, મતલબ કે એ વાળો સ્પેલિંગ છે એ તમને યાદ રહી જશે. આઈ હોપ સો.